આજે આપણે થિયરી ઓફ મોશનમાં શીખીશું કાઇનેમેટિક લિંક. કાઇનેમેટિક લિંક એટલે શું? તો જે બી મશીન હોય છે બરાબર, મશીનની અંદર જેટલા બી પાર્ટ્સ હોય છે એ એકબીજાને રિલેટિવ મોશન કરતા હોય છે બરાબર. તો એક અથવા તો બે એક જે પાર્ટ હોય છે તે કોઈ બીજાની સાપેક્ષમાં ગતિ કરતું હોય, રિલેટિવ મોશન કરતું હોય, તો તેને આપણે કાઇનેમેટિક લિંક કહી શકીએ બરાબર. પણ તેના કાઇનેમેટિક લિંક હોય છે તેમાં કાઇનેમેટિક લિંક થવા માટે બે શરતો છે બરાબર, જે લાગુ પડતી હોવી જોઈએ તો તેને આપણે કાઇનેમેટિક લિંક કહી શકાય બરાબર. તો એક તો શું છે કે તે બંને વચ્ચે રિલેટિવ મોશન હોવી જોઈએ. જે બે લિંક હોય છે તેમની વચ્ચે રિલેટિવ મોશન હોવી જોઈએ બરાબર. એટલે જે લિંક હોય છે કાઇનેમેટિક લિંક એ રિલેટિવ મોશનમાં હોવી જરૂરી છે. અને બીજું શું છે કે તે રેઝિસ્ટન્સ બોડી હોવી જરૂરી છે બરાબર. રેઝિસ્ટન્સ બોડી હોવી જરૂરી છે બરાબર. આ બે શરતો ફૂલફિલ કરતું હોય તો આપણે તેને કાઇનેમેટિક લિંક કહી શકીએ. જે મશીનનો પાર્ટ છે બરાબર, તે રિલેટિવ મોશનમાં હોવું જોઈએ અને રેઝિસ્ટન્સ બોડી હોવું જોઈએ બરાબર. આ જે શરતો હોય તો આપણે તેને કાઇનેમેટિક લિંક કહી શકીએ. હવે આપણે જાણીશું કે રિલેટિવ મોશન કોને કહેવાય બરાબર. રિલેટિવ મોશન કોને કહેવાય? તો મશીનના જે પાર્ટ્સ છે બરાબર, કોઈ બી પાર્ટ્સ છે એકબીજાને સાપેક્ષ ગતિ કરતા હોય. ઉદાહરણ લઈને સમજાવું તો જો સિસ્ટમ સિલિન્ડરની આવી તો આ જે છે સિલિન્ડર છે બરાબર, અને આ છે પિસ્ટન. સિલિન્ડર અને પિસ્ટન બરાબર. હવે સિલિન્ડરને તો ફિક્સ હોય છે, એ કોઈ મોશનમાં હોતું નથી બરાબર. પિસ્ટન છે એ સિલિન્ડરની અંદર અપ ડાઉન મોશન કરે બરાબર, અપ ડાઉન મોશન કરતું હોય છે. પિસ્ટન જે છે સિલિન્ડરની અંદર અપ ડાઉન મોશન કરતું હોય છે. તો આપણે એવું કહી શકીએ કે પિસ્ટન છે એ સિલિન્ડરની સાપેક્ષમાં ઉપર નીચે ગતિ કરે છે બરાબર. સિલિન્ડરની સાપેક્ષમાં પિસ્ટન અપ ડાઉન ગતિ કરે છે બરાબર. તો તેને શું કહેવાય? પિસ્ટન એ સિલિન્ડરની રિલેટિવ મોશનમાં છે બરાબર. હવે રેઝિસ્ટન્સ બોડી કોને કહેવાય? રેઝિસ્ટન્સ બોડી. તો રેઝિસ્ટન્સ બોડી એટલે કે કોઈ પણ જે કાઇનેમેટિક લિંક છે બરાબર, તે તેના અંદરથી કોઈ બી ફોર્સ અથવા તો જે બી મોશન કે ગતિ ગમે તે હોય એ ટ્રાન્સમિટ કરી શકે વિધાઉટ એની ડિફોર્મેશન બરાબર. એટલે સેજ બી ડિફોર્મ થયા વગર પોતાની અંદરથી એ ગતિ કે ફોર્સ ગમે તે આપણે જે બી એપ્લાય કરીએ છીએ લિંકને એ ટ્રાન્સમિટ કરી શકે 100%. તો તેને આપણે શું કહેવાય? રેઝિસ્ટન્સ બોડી છે બરાબર. રેઝિસ્ટન્સ બોડી એટલે કે કોઈ બી લિંક હોય છે કે જે ફોર્સ અથવા તો મોશન ગતિ ગમે તે તેમાંથી ટ્રાન્સમિટ કરી શકે વિધાઉટ એની ડિફોર્મ થયા વગર બરાબર. તો તેને આપણે રેઝિસ્ટન્સ બોડી કહી શકીએ. આ બે શરતો ફૂલફિલ થાય તો આપણે કાઇનેમેટિક લિંક છે, જે પાર્ટ છે એ કાઇનેમેટિક લિંક છે એવું કહી શકીએ બરાબર. ચાલો આપણે ભણી ગયા કે કાઇનેમેટિક લિંક એટલે શું બરાબર. હવે આપણે જોઈશું તેના પ્રકાર. કાઇનેમેટિક લિંકના પ્રકાર. ટાઇપ્સ ઓફ લિંક્સ. ઓકે, ટાઇપ્સ ઓફ લિંક. તો પહેલું પ્રકાર છે રિજિડ લિંક. રિજિડ લિંક કોને કહેવામાં આવે છે? તો જે લિંક હોય છે કે તે મોશન ટ્રાન્સમિટ કરતી વખતે સેજ પણ ડિફોર્મ ના થાય બરાબર છે. કે જે લિંકમાં મોશન ટ્રાન્સમિટ કરતી વખતે સેજ પણ ડિફોર્મેશન ના આવે અને ફૂલ્લી મોશન ટ્રાન્સમિટ કરે તેને આપણે રિજિડ લિંક કહેવાય બરાબર. રિજિડ લિંક કોને કહેવાય? કે જે લિંકમાં મોશન ટ્રાન્સમિટ કરતી વખતે એટલે કે ગતિને ટ્રાન્સમિટ કરતી વખતે સેજ પણ ડિફોર્મેશન ના આવતું હોય તેને રિજિડ લિંક
બરાબર. હવે રિજિડ લિંક છે અસ્તિત્વમાં હોતી નથી, બરાબર છે. રિજિડ લિંક અસ્તિત્વમાં હોતી નથી, પણ ખરેખર શું હોય છે કે જે રિજિડ લિંક હોય છે તેમાં સાધારણ ડિફોર્મેશન આવે પણ એ ગણતરીમાં લેવામાં આવતું નથી, બરાબર. ઉદાહરણ તરીકે કનેક્ટિંગ રોડ, જે કનેક્ટિંગ રોડ છે આ પિસ્ટન છે અને આ છે કનેક્ટિંગ રોડ, બરાબર. અને આ બંનેને આપણે રિજિડ લિંક કહેવાય, પણ આને રિજિડ લિંક કહી શકાય, બરાબર. ખરેખર શક્ય તો નથી, પણ આમાં ડિફોર્મેશન તો થાય સાધારણ, વ્યાખ્યા પ્રમાણે ના થવું જોઈએ પણ થાય છે, બરાબર. પણ એ નેગોશિયેબલ હોય છે, આપણે ગણતરીમાં ના લઈ શકાય, એકદમ નહિવત પ્રમાણમાં, બરાબર. તો તેને આપણે રિજિડ લિંક કહી શકીએ. હવે બીજું પ્રકાર, બીજું છે ફ્લેક્સિબલ લિંક, બરાબર. ફ્લેક્સિબલ લિંક, ફ્લેક્સિબલ લિંક કોને કહેવાય? તો ફ્લેક્સિબલ લિંકમાં મોશન ટ્રાન્સમિટ કરતી વખતે સાધારણ ડિફોર્મેશન આવે છે, બરાબર. જે લિંક સાધારણ ડિફોર્મેશન સાથે મોશન ટ્રાન્સમિટ કરતી હોય તેને આપણે ફ્લેક્સિબલ લિંક કહી શકીએ, બરાબર છે. જેમ કે બેલ્ટ છે, ચેન ડ્રાઈવ છે, પુલી છે, બરાબર છે, રોપ છે, એ બધાને આપણે ફ્લેક્સિબલ લિંક કહી શકીએ, બરાબર. સાધારણ ડિફોર્મેશન સાથે મોશન ટ્રાન્સમિટ કરે, પણ તે જે ડિફોર્મેશન છે તે જે મોશન ટ્રાન્સમિટ થાય છે તેના પર કોઈ પણ ઇફેક્ટ પહોંચાડતું નથી, બરાબર છે. ફ્લેક્સિબલ લિંક. હવે ત્રીજું પ્રકાર છે ફ્લુઇડ લિંક. ફ્લુઇડ લિંક કોને કહેવાય? તો જે બી લિંક હોય છે, બરાબર, તેમાં શું હોય છે, મોશન ટ્રાન્સમિટ કરવા માટે એક પાત્રમાં ફ્લુઇડ ભરેલું હોય છે. હવે તે ફ્લુઇડના દબાણથી અથવા તો તેના કમ્પ્રેશનથી મોશન ટ્રાન્સમિટ કરી શકાય, બરાબર, ગતિને ટ્રાન્સમિટ કરી શકાય. તો તેને આપણે ફ્લુઇડ લિંક કહેવાય, બરાબર. જેમ કે હાઇડ્રોલિક બ્રેક છે, હાઇડ્રોલિક પ્રેસ છે, બધું ઉદાહરણ આવે છે.